વેલકમ ટુ અવર ચેનલ ITI MCQ ગુરુ. આજે આપણે વાયરમેન ટ્રેડના એસ્ટિમેશન એન્ડ કોસ્ટિંગ ઓફ વાયરિંગ ટોપિકના પ્રશ્નોનો અભ્યાસ કરીશું. જો આપ આ ચેનલ પર પ્રથમવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અહીં આપણને દરેક ટ્રેડના ટોપિક વાઇઝ MCQ તેમજ પેપર સોલ્યુશન મળશે. વિચ ઇઝ ધ ફૂલ ફોર્મ ઓફ એની કોડ? એની કોડનું પૂરું નામ શું છે? રાઇટ આન્સર ઇઝ બી, નેશનલ ઇલેક્ટ્રિકલ કોડ, રાષ્ટ્રીય વીજળી કોડ. Which is the name of calculating the cost of material and labor of electrical installation? ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશનની સામગ્રી અને મજૂરીની કિંમતની ગણતરી કરવા માટેના પત્રકનું નામ શું છે? રાઇટ આન્સર ઇઝ ડી, એસ્ટિમેશન, અંદાજ. How many power socket outlet are permitted in a power sub circuit as per IE rules? IE નિયમ મુજબ પાવર સબ સર્કિટમાં કેટલા પાવર સોકેટ આઉટલેટની મંજૂરી છે? રાઇટ આન્સર ઇઝ ડી, 2. Which terms define that the ratio between minimum actual load to installed load? મિનિમમ વાસ્તવિક લોડ અને ઇન્સ્ટોલ કરેલા લોડ વચ્ચેના ગુણોત્તરને કઈ ટર્મ્સ વ્યાખ્યાયિત કરે છે? રાઇટ આન્સર ઇઝ એ, diminishing factor. Which is the number of light and fan points recommended in a sub-circuit as per IE rules in a domestic wiring? IE નિયમ મુજબ ઘરેલું વાયરિંગમાં સબ સર્કિટમાં ભલામણ કરેલા લાઇટ અને ફેન પોઈન્ટની સંખ્યા કેટલી છે? રાઇટ આન્સર ઇઝ એ, 10. How much percentage of total cost is added to estimate as a contingency? આકસ્મિક પરિસ્થિતિ તરીકે ટોટલ ખર્ચની કેટલી ટકાવારી ઉમેરવામાં આવે છે? રાઇટ આન્સર ઇઝ ડી, 5%. Which is the recommended power for a lighting sub-circuit as per IE rules in a domestic wiring? IE નિયમ મુજબ ઘરેલું વાયરિંગમાં લાઇટિંગ સબ સર્કિટ માટે ભલામણ કરેલ પાવર કેટલો છે? રાઇટ આન્સર ઇઝ ડી, 800 વોટ. What is the height of horizontal run of cable as per IE code recommendation? કેબલની આડા રનિંગ માટે IE કોડ મુજબ ભલામણ કરેલ ઊંચાઈ શું છે? રાઇટ આન્સર ઇઝ બી, 2.5 મીટર. Which is the location of distribution board in a domestic wiring installation? ઘરેલું વાયરિંગ ઇન્સ્ટોલેશનમાં ડિસ્ટ્રીબ્યુશન બોર્ડનું સ્થાન કયું છે? રાઇટ આન્સર ઇઝ બી, નિયર ટુ લોડ સેન્ટર, લોડ સેન્ટરની નજીક. Which is the size of GI earth conductor to be connected in a third terminal of wall sockets as per IE rules? IE નિયમ મુજબ દિવાલ સોકેટના ત્રીજા ટર્મિનલમાં કનેક્ટ કરવા માટે GI earth કંડક્ટરની મિનિમમ સાઇઝ કેટલી હોવી જોઈએ? રાઇટ આન્સર ઇઝ એ, 14 SWG. Which connection the flexible cord is to be used? કયા કનેક્શનમાં ફ્લેક્સિબલ કોડનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઇઝ સી, પેન્ડન્ટ લેમ્પ. Which is the minimum clearance must be kept between a ceiling and plane of blade of a ceiling fan? છત અને પંખાના બ્લેડની વચ્ચે ઓછામાં ઓછું અંતર કેટલું હોવું જોઈએ? રાઇટ આન્સર ઇઝ સી, 300 mm.
Which type of light fitting should be used for outdoor lighting? આઉટડોર લાઇટિંગ માટે કયા પ્રકારના લાઇટ ફિટિંગનો ઉપયોગ કરવો જોઈએ? રાઇટ આન્સર ઇઝ સી, વોટરપ્રૂફ લાઇટિંગ. Which type of switch is used if the appliance's rating is higher than 16 ampere? જો ઉપકરણના રેટિંગ 16 એમ્પિયર કરતાં વધારે હોય તો કયા પ્રકારની સ્વિચનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઇઝ ડી, 32 એમ્પિયર ડબલ પોલ સ્વિચ. Which pump is used to lift water from a deep bore well? ઊંડા બોરવેલમાંથી પાણી ખેંચવા માટે કયા પંપનો ઉપયોગ કરવામાં આવે છે? રાઇટ આન્સર ઇઝ એ, સબમર્સિબલ પંપ. Which is the cross-section area of neutral bus bar compared to phase bus bar about 200 ampere capacity? 200 એમ્પિયર ક્ષમતાથી વધુ માટે ફેઝ બસબારની સરખામણીમાં ન્યુટ્રલ બસબારનો ક્રોસ સેક્શન એરિયા કેટલો હોવો જોઈએ? રાઇટ આન્સર ઇઝ ડી, હાફ ઓફ ફેઝ બસબાર. ફેઝ બસબારથી અડધો. Which factor determines the size of wire used for industrial wiring? ઔદ્યોગિક વાયરિંગ માટે વપરાયેલ વાયરનું કદ કયું પરિબળ નક્કી કરે છે? રાઇટ આન્સર ઇઝ ડી, લોડ કરંટ. Which type of the busbar system is illustrated? કયા પ્રકારની બસબાર સિસ્ટમ દર્શાવેલ છે? રાઇટ આન્સર ઇઝ B, 8 bar system. Which is the distance of saddle to be fixed from the center of band coupling in a metal circuit wiring? મેટલ સર્કિટ વાયરિંગમાં વળાંક કપલિંગના કેન્દ્રથી સેડલનું અંતર કેટલું હોવું જોઈએ? રાઇટ આન્સર ઇઝ સી, 30 centimeter. Which is the alpha numeric rotation for apparatus AC 3-phase system? AC 3-phase system માટે alpha number rotation ઉપકરણ માટે કયું છે? Right answer is D, UVWN. What is the name of distribution system used in the industries? ઉદ્યોગોમાં વપરાતી distribution systemનું નામ શું છે? Right answer is A, busbar suspended from roof. Which is the minimum size of copper conductor used for a power wiring in commercial wiring as per IE rules? IE નિયમ મુજબ કોમર્શિયલ વાયરિંગમાં પાવર વાયરિંગ માટે વપરાતા કોપર કંડક્ટરની મિનિમમ સાઇઝ કઈ છે? રાઇટ આન્સર ઇઝ ટી, 2.5 mm સ્ક્વેર. Which is the name of position mark as a X? X તરીકે ચિહ્નિત થયેલ પોઝિશનનું નામ શું છે? રાઇટ આન્સર ઇઝ A, down drop. Thank you for watching our channel ITI MCQ Guru. Please subscribe our channel, like, share and comments.